તમને ચાચી ખમાવો તો વરકુડ શાકના રાજપૂતના સંતાન દીકરી આરોડી પોકણકડે જેવી ધીંગી ધરા પર લીલા આશો પાલોના તોરણોથી માંડવો સજાયો દીકરા દીકરી લીલુડા માંડવાની એ અગ્નિની સાક્ષી ચોરીના ચારે ચાર ફેરા પૂરા થઈ ગયા બેટા સગુણા બાસ તમે વાતને જાણો છો માંડવો મયુરનો છે પાનેતર અંગ ઉપર છે પારકાનો છે પાનેતર પ્રીતનું છે અંગે અંગમાં પીઠી છે પીઠી પણ પારકાની છે દીકરા સગુણા બા જોજો તમારા માવતર થી અપાય એટલો દાયસો કરી આવર આપ્યો બેટા શું કરીએ બેટા કે અગ્નિની સાક્ષીદાર ચોરીના ચાર ફેરા તો પૂરા થયા પણ એ ચોરીએ ચડ્યા ને ત્યારથી તમે ચોદાર આહુમાન શા માટે રડો છો દીકરા શું દીકરી દાયજો દેવામાં કોઈ વાત ની ખામી રહી ગઈ તારા માવતરથી બેટા સગુણા બા જ્યારથી પરણવા આવ્યા ને ત્યારથી તમારી જનતા તમારી હું મીઠ મારીને જોઈ શકતા નથી બેટા શું કામ ને રડો છો શા માટે આટલા બધા વિલાપ કરો છો દીકરા નાનપણથી તારી જનતાથી અત્યાર સુધી ઉછેરોમાં કોઈ જાતની ખામી રહી ગઈ દીકરા નહીં મારા કાળજાના કટકા દીકરી તો જન્મયાથી વિધાતાના ચોપડામાં પારકી લખાઈને આવે દીકરી પારકું ધન છે બેટા સમય આવે એટલે સમયની વેળાએ હાલવું પડે સમય આવે એટલે સૌ દીકરીઓ સાસરિયા હાલી નીકળે દીકરા પછી એ દીકરી ગરીબ માવતરની હોય તોય ભલે ને ઝૂંપડામાં રહેનાર માવતરની હોય તોય ભલે સમય આવે એટલે સૌ દીકરી સાસરે રૂડી લાગે દીકરા આંગણી રમતી રૂડી લાગે ની મારા કાળજાના કટકા સોચે દીકરા પોકરણ ગઢના હિમાળામાં ગે ઘોરી લીલુડા વળલા નીચે વેરડામાં બેઠા બેઠા પીવજી તારા રાજ હોય દીકરા સગુણા બાઈ હવાના ઉરજ નાયણ ઉગે એટલે વેરડા પોકરણ ગઢથી ભીંગલગઢ તરફ રવાના થઈ જાય દીકરા દીકરા જ્યાં સુધી વેરડું પોકરણ ગઢનો સીમાડો ન બને ત્યાં સુધી આ લાજનો ઘૂંટો તાણી જાસ ને ખોલીને પાછું વળીને ન જોતું દીકરા પાછું વળીને જોવાની તારી જનેતા તને એટલા માટે ના પાડે છે એ રજપૂતાણી બધી મમતા મુકાય પણ તારી જનેતા એ નાનપણમાં લાડ કોટે લડાવ્યા ને મમતા નહીં મુકાય દીકરા ઈ પાછું વળીને જોઈ જાય ને જો લાજના ઘૂંઘટામાંથી તારી જનેતાના આહુડાનું મુખ જોઈ ગઈ ને દીકરા તો ઈ મમતા નહીં મુકાય કોઈ કાળે દીકરા સગુણા બાઈ લોકો કહે છે દીકરી સાપનો ભારો છે નહીં દીકરી તુલસીનો ક્યારો છે બેટા દીકરીને ગાય સગુણા બા દોરે ન્યા સાઈ દીકરા અહીંયામાં હિંમત રાખો દીકરા તમે શા માટે રડો છો એ જગતમાં કોઈ જાણે કે ન જાણે તારી જનેતા જાણે કે કઈ વાતનું તને ઓછું આવ્યું દીકરા આજ લીલુડા માંડવા હેઠ તને ઓછપ વસ્તુની કે કોઈ કરિયાવરી નથી આવી ઓછપ તને ચાર મંગળિયા વર્તાણા એમાં તારો માળી ચાયો વીરો યાદ આવ્યો શું કરું દીકરા દીકરા આવી ખોટું તો જગતમાં કોઈ પૂરી નથી ને પૂરી હકવાના પણ નથી સગુણા બા શું કરીએ દીકરા કદાચ સગુણા બાજ પછી તમા ખાડો પડ્યો હોત ને તો માનવી પૂરે તા તો તારા ને મારા જીવતરમાં ખાડો પડ્યો
વીરા વગરની વિદાય તને બહુ દોયલી લાગે પણ શું કરું દીકરા કાતો વિધાતા લેખ લખતા લખતા આવડા મુખ ફેરવીને ઊભી રહી ગઈ હોય ને કાતો વિધાતા વેરણ બની ગઈ હોય દીકરા નકર આવો વિદાયની વેળાએ મહા દીકરીને કરુણ પ્રસંગ જોવો ન પડે દીકરા શું કામ ને આટલા બધા કલ્પાત કરો છો શા માટે દળદળ આહુડા પાડીને રડો છો એ દીકરા અહીંયામાં હિંમતું રાખો મારા કાળજાના કટકા અહીંયામાં હિંમતું રાખો સગુણા બા અહીંયામાં હિંમતું રાખો હું જાણું છું બા કે દીકરી રાજાની હોય કે રંકની હોય ઉંમર લાયક થાય એટલે હારે જવું પડે બા જાવું પડે દીકરા જાવું પડે સગુણા બા એ કોઈ નવાઈની વાત નથી બા પણ આપ તો જાણો છો ને બા આ તમારા કાળજાના કટકાને તો એક વેરીના ઘરે જવાનું છે બા જાણું છું દીકરા જાણું છું મારા પે કે જે 20 વર્ષોથી વેરી હતા અભાગ્યા ને આક્રોશી હતા એ વેરીના હાથમાં તને સોંપું છું મારી મીઠુડી કોયાલ નહીં સગુણા બાઈ માં દોષ તારો મારો કે તારા પિતાનો કે ગોળદેવનું નથી તો તારા ભાગ્ય તને પિંગલગઢમાં લઈ ગયા દીકરા હું જાણું છું બા આમાં તમારો કે મારા પિતાજીનો કોઈ દોષ નથી બા સગુણાના કિસ્મત આજ વેરીના ઘરે લઈ ગયા છે બા હા બા પણ આપ કોઈ વાતની ચિંતા ના કરશો બા કદાચ મને આ ડગલાઈને પગલે દુઃખ પડશે ને તો એ સગુણા એક ખૂણામાં બેહીને રોઈ લે બા પણ પિયર પાછા આવવાનું સગુણા નામ લઈ લે બા તને જાજી કમાવું તું વરકુડી સાકના રાજપૂતના સંતાન તને જાજી જુહાર છે દીકરા હું તો યુગો યુગો કાળિયા ઠાકરને ખોડા પાથરીને એટલી અરજુ કરું છું મને જન્મો જન્મ માતા મિનડદે બનાવજે વાંચણી રાખજે એક દીકરો આપવાનો ભૂલજે પણ મારી દીકરી સગુણા આપવાનો ન ભૂલતો કારણ કે દીકરા મારે મને તો તું જ મારો દીકરો ને તું જ મારો રાજકુમાર છો રજપૂતાણી તું જ મારો રાજપૂત છો દીકરા તું જ મારો દીકરો છો સગુણા બા આબા વિલાપ કરાય ને દીકરા કરિયાવર ગાય જો આપો મને ગાડા ભરાઈ કર્યો છે કરિયાવર ચીજ વસ્તુની અંદર સગુણા બાને કોઈ જાતની ખામી નથી બા જાણું છું દીકરા જાણું છું સગુણા નાનીના માનવાની આઠા એકાદ મારે જવતલો જિલ્લા મારી રાખડીનો બાંધનાર વીરો હોત ને માં ઘડીએ તારી લાડકી સગુણાના જવતલ ઓમેત માં એવા જીના જીના જવતલની સગુણાના અહીંયાની અંદર આમ રહી ગઈ માં અહીંયાની અંદર આમ રહી ગઈ દીકરા એ તો જુઓ સગુણા બા એક માનવ કહે કે હું કરું ને કરતા એટલે દૂજો કોઈના આદર્યા અધવચેરી એ મારો હરી કરે છે દીકરા માં શું સગુણા બા તમે વાત જાણો છો દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર અધિપતિ બહુ દયાળુ છે દીકરા સગુણા બા નરસિંહ આની ઊંડી સ્વીકારી ગયો પરિસભામાં દ્રૌપદીના ચીર પૂરી ગયો મારો વાલો આવીને દીકરા અને એથી વિશેષ સબરી બાઈના એઠા બોર ઝૂંપડી આવે ને મારો વાલો જમી ગયો દીકરા બોર જમી ગયો મીરા બાઈના તો ઝેરના અમૃત કરીને મારો વાલો પી ગયો દીકરા સગુણા બા ભાગ્યમાં હોય તો તારો વીરો બની જાય દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર સગુણા બા તારો હોય વીરો બની જાય સગુણા લાભ નો કરાય મારા વીરામાં
આવા કરા રુદન કરાય ને દીકરા. અમ્મા અહીંયા મહિમતું રાખો સગુણા બા. તમે ગમે એવા વિલાપ કરશો ને દીકરા તો આ એક વિદાયની વેળા છે દીકરા. જગતમાં કોઈ રોકી આયકું નથી ને કોઈ રોકી હકવાનું નથી દીકરા. આ તો વિદાયની વેળા હોય છે દીકરા. પાત્ર મારા પિયુજી ના એટલા મારી વાટ ઉભા છે હા દીકરા. પલવાની અંદર સગુણા બા પારકા થઈ જાય માટે વરી વરી નો પોકણ ગઢના ઝાડવા જોતી જાઉં કારણ કે પછી કદાચ મને માતા મિનલ દે જોવા જડે કે નો જડે. કદાચ મને આ પોકણ ગઢના ઝાડવા જોવા જડે કે નો જડે બા. ઈ વેડાના ઘરની અંદર તારી ફૂલ જેવી સગુણાને મીણ પાયેલા કોયડાના માર પડશે માં. ડગલે ને પગલે મારે નભાઈ ના વહેંચાણ કરવા પડશે માં. નહીં દીકરા નહીં. મારા કાળ છે ને કટકા. સગુણા બા અત્યાર સુધી તો તારા માવતરના પટરાંગણમાં સુખથી તમે રમતા હતા દીકરા. અત્યાર સુધી તારી માથે સુખના વાદળો હતા દીકરા. હવે તો ઈ વેરીલાના ઘરે જવાનું સુખના વાદળ રમેશની માટે છવાય છે. દુઃખના ઘે ઘોર વાદળો કાળા ભમર ગેડા દીકરા. એ સુખ દુઃખ બહુ પાર ઉતરી જાજે દીકરા. દુઃખ પડે ત્યારે કોઈ દિવસ પોકરણ ગઢ પાછા પડવાનું નહીં વિચારતા દીકરા. જોજે હો સગુણા બા. વેરીના વંશમાં વડાવું છું પણ તારી બાપની પાઘડી પાઘડીના શોકાને એક કલંક લાગે ને એવું કોઈ દિવસ નહીં વિચારતા દીકરા. જાણો છું બા. કહેવતમાં કીધું ને મોરના ઈંડાને કોઈ દિવસ ચિતરવા ન પડે દીકરા. એમ તમે પણ એક રજપૂતનું સંતાન છો. રજપૂતના સંતાનને કોઈ દિવસ રણે ચડવાની રીતુ ન શીખડાવી પડે દીકરા. અને હવે તો વિદાયની વેળા પણ વહી જાય છે દીકરા. ઝટ કરીને વેદનાની વાતો કરતા જાવ દીકરા. પછી તો ક્યારે માં દીકરી ભેગા થાય એનું મને કે તમને કોઈ ખબર નથી દીકરા. સાંભળી લે માં. કહી દે દીકરા કહી દે મારા પેટ કહી દે મારા વિહામાં. છેલ્લે વાર સગુણા બાના દરડાની વેદના સાંભળી લે માં. જોજો દીકરા રોઈ લે બેઠી લે માં. હા સગુણા. પછી કદાચ તને સગુણાનું જીવતું કે મરેલું મોઢું જોવા જડે કે નો જડે માં. દીકરા તારા એક એક શબ્દ તારી જનિતાના કાળજા વિધિની કોરી કોરીને ખાય છે દીકરા. બસ કરો મારા લાલ બસ કરો. વેદનાની વાતો કરો સગુણા બા. હા માં. કે એક વીરાની વેદના આ સંસારની અંદર જે બેન મારી જાય વીરો ન હોય ને માં. એક ઈ જાણે એક હું જાણું કે આજે હારે જતી વખતે જે બેન ને પાદર વડાવ્યો વીરો ન હોય ને માં. એના નખ તો મારા જેવી કોક સગુણા જાણે માં. સગુણા જાણે માં. દીકરા હા માં. પાટાના બાંધનારની પીડાની ખબર ન હોય દીકરા. હા માં. એ તો પીડાતું હોય માણસને ખબર હોય કે અંદરની પીડા કેવી હોય દીકરા. પીડા કેવી હોય દીકરા. બસ કરો વિહામાં બસ કરો સગુણા બા. વેદનાની વાતો કરો હસતા મુખે દીકરા. વિદાયની વેળા વહી જાય દીકરા. વેળા વહી જાય મારા પેટ. તો આજ બહલી આવશે ને વીરો મને તારો ધીરો યાદ આવે દીકરા. નથી મારી પાલીનો જીલનાર નથી મારી આજ રાખડીનો બાંધનાર
કોકના માં મેરાયા આવશે લે માં મેરિયો જો દીકરા વીરા રે વગર ના તમે મારી દીકરી રહી ગઈ તને રાખડીની જોને આમ રહી ગઈ જાજી જીણા જબતલિયાની તને આમ દીકરા જાવડેવા આવશે ને રાખડીઓ આપશે દીકરા આજ પડ્યો છે વટાણા આવશે ને માં જરૂર દીકરા આ સંસારની અરે મેને વીરાને રાખડી બાંધતા જાતો સારું છું બેટા મારે તો મારી જાય એવો વીરો નથી માં નથી દીકરા હું કોને રાખડી બાંધીશ માં એ મારા કાળજાના કટકા અહીંયા મહિમા તું રાખો શકું આ બા ને વેદનાની વાત કરો વીરા વગરની આટલી બધી રેડમાં દીકરા આજ બડે વયા આવશે ને ભઈલો મને આ બળાશે રાખડી કોને બાંધવાને જાવ રાખડી કોને બાંધવાને જાવ આજ બળે વયા આવશે ને મારી જાયો આ સુબિતા વીરાને વગરની તુજે મારી દીકરી રહી ગઈ તને રાખડીની જોને કોટ રહી ગઈ આવી બાંધવાની તને કોટ દીકરા વીરાને વગરની વિદાય તને મોમી લાગે દીકરા હા બા લુકી વાર સગુણા બાજા આવી છે માં દીકરા તો અહીંયાની વેદના સાંભળી લે માં સાંભળું દીકરા માયલા ભવની વેદના તારી જનતા સાંભળે દીકરા સાંભળે સગુણા બા તો કાકો મોજો વેરી આ દાદો મોજો વેરી મન વેરીઓ મા દીદી મારી ખબરું નો લીધી દીકરા ન્યા તારા નામ લખો પા કરે દીકરા મારો દ્વારિકાનો નાથ ઉપર ભરો રાખજે દીકરા જરૂર હાર આવવાના થઈ જાય સગુણા બા તો ઝીલણ તારા પાણી આ ઝીલણિયાના પાણી મન ઝેર ઝેર લાગે મને વાક વાક લાગે નહીં સગુણા બા નહીં દીકરા શા માટે આવા દળદળ આવડા પાણીને રડીશ ને જનિતાને રોવડાવું અહીંયામાં હિંમતું રાખો વિદાયની વેળા વહી જાય દીકરા આવા કળપાદ તમારા મુખે ન શોભે દીકરા ન શોભે સગુણા માં આજ પાલો પકડી સગુણા બા માગે છે માં એને મળશે ને માં દીકરા હજી તને ખજાને ખોટે રહી જાય છે દીકરા હા માં દીકરી તો જન્મે યાથી મરે ત્યાં સુધી માવતર પાસે માગે પણ દીકરા હું તો તને લીલુડા માંડવા એટ ગર્વથી કહું છું તારી જનેતા દીકરા હવે તો તારી જનેતાનો જીવ માગીને તો કાળજું કાપીને તારી જનેતા તારી હાથ ધર છે એ રજપૂતાણી માગી લે દીકરા માગી લે મારા પેટ માગી લે મારા વિહામાં માગો દીકરા
માતાજી મારા દેવું હોય તે જો ને સગુણાને જાવું મારી સાસરી રે મારા દીકરી જો તારી જનેતા છું તને સેલે શું શિખામણ આપું છું દીકરા ધ્યાનથી સાંભળજે ને શિખામણને સાડીના પાલવના છેડે બાંધજે દીકરા સારી શિખામણ સાડીના છેડે બાંધો મોરી માવતરે મેકીને જાવ દીકરા સાસરીએ જઈને સુખ દુઃખ કોઈ દિવસ માઠો દિવસ નહીં છોડવો પડે બેટા સાંભળશે દીકરા એવી સાંભળે મારી લાકડી દીકરી સજકારોની તું છે ગારડી એવી નગલે પગલે દીવા કરીને દીપાવજે બે મુકુટ લાડલી દીપાવજે બે મુકુટ તારે જનની દીદા તને મમતા કેરા સોની દાન રે છોડો ને પ્યાર જાબુ સાસો રે એ મારા છોડો ને પ્યાર જાબુ સાસો રે એ મારા આવું સુનું રે માંડવડો દીકરા મારા સુનું ઘરનો યા ગાણીઓ રે પાહો આવતા તોયું પરાયું બાપાના ઘરનું પારેવડો એવી રોવે ગારની વિદાણીઓ રે ગમણી રોવે વાછરણા રે પાકો આવતા તોયું પરાયું પાપાના ઘરનું પારેવડું એ પાકો આવતા તોયું પરાયું પાપાના ઘરનું પારેવડું એ પાકો આવતા તયું બનાયું પાપાના ઘરનું પારેવડું